નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. CNBC બજારના મની મેનેજરમાં આપનું સ્વાગત છે અને એક નવા એપિસોડ સાથે હું પ્રીતિ દલાલ પણ આપની સામે હાજર છું. ત્યારે આજે આપણે ખાસ ચર્ચા કરવાના છે રૂપિયાના પરફોર્મન્સની. રૂપિયો કેમ નબળો પડી રહ્યો છે અને એની રોકાણકાર પર શું અસર પડી શકે છે, શું અસર થઈ રહી છે, શું રોકાણકારે ડોલરમાં ડાયવર્સિફિકેશન કરવું જોઈએ કે નહીં, શું એ નીડ ઓફ ધ આવર છે કે નહીં, આ તમામ મુદ્દાઓ અંગે આપણે આજે ચર્ચા કરીશું. અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે રૂપી વિથ ઋષભ દેસાઈ. ઋષભ, ઘણું સ્વાગત છે આજના શોમાં. અને અત્યારના જે રીતના આપણે રૂપી વોલેટાઇલ જોયો છે, જે ફ્લક્ચ્યુએશન્સ જોયા છે, એ નજરમાં રાખતા આપણને એમ થાય છે કે હવે આગળ જઈને કેવી રીતના આપણા રોકાણ કરવા જોઈએ. પણ જો અત્યારના કરંટ જો આપણે યુએસ ડોલર અને રૂપી ઇક્વિવેલન્ટ જાણવું હોય તો વેર ડઝ ઇટ સ્ટેન્ડ, અને જે પાસ્ટમાં આપણે જો જોઈએ તો કઈ રીતના હિસ્ટોરિકલ આપણે મૂવમેન્ટ અને રિલેશનશિપ જોઈ છે ઇન્ડિયન રૂપીએ યુએસ ડોલર સાથે? પ્રીતિ, પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર મને શો પર બોલાવવા માટે. આજે આપણે પ્રીતિ એક ગ્લોબલાઇઝ વર્લ્ડમાં રહી રહ્યા છે અને વી આર સો ઇન્ટરકનેક્ટેડ ટુ એવરી કોર્નર ઓફ ધ ગ્લોબ ટુડે. સો આઈ થિંક ફ્રોમ અ ડાયવર્સિફિકેશન પોઈન્ટ ઓફ વ્યૂ, as an advisor, as a financial planner, I think the key is to diversify across different market caps, different styles, different geography, and in today's time it is very important to diversify across a different currency, particularly the US dollar as well. હવે આપણે જોયું કે over the past some time રૂપિયો has depreciated dramatically. આજે આપણે જોઈએ તો રૂપી ઇઝ ટ્રેડિંગ અરાઉન્ડ 95 to $1. એટલે આજે આપણને $1 ખરીદવો હોય તો આપણને 95 રૂપીઝ આપણા ગજવામાંથી કાઢીને ખર્ચો કરવો પડે. હવે આપણે એક ડેકેડ પહેલા, એટલે 10 વર્ષ પહેલા આપણે જોઈએ તો $1 વોઝ અરાઉન્ડ 65 રૂપીઝ. ઓકે, એટલે આપણને અગર 10 વર્ષ પહેલા $1 અગર ખરીદતો હોય તો આપણને 65 રૂપીઝ ખર્ચા કરવા પડતા હતા. પણ આજે ધ કેસ ઇઝ નોટ ધ સેમ. આજે 95 રૂપીઝ થઈ ગયો છે ટુ અ ડોલર. અને આપણે હિસ્ટોરિકલ મુવમેન્ટ જોઈએ પ્રીતિ, સો સિન્સ 1991 આપણી જે ઇકોનોમી જ્યારથી પ્રોપરલી લિબરલાઇઝ થઈ છે, ત્યારે 1991માં સ્ટાર્ટિંગ ઓફ 1991 એટલે 1 જાન્યુઆરી 1991માં $1 અને રૂપી વોઝ 17 રૂપીઝ ટુ અ ડોલર. આજે આપણે જોવા જઈએ તો 95 પર ચાલી રહ્યા છે રૂપીનો જે પ્રાઇસ પોઈન્ટ છે ટુ અગેન્સ્ટ અ ડોલર. અને આપણે એનો એક એન્યુઅલાઇઝ કેલ્ક્યુલેશન કહીએ CAGR બેસિસ પર, કમ્પાઉન્ડિંગ રીતના જોઈએ તો 5% રૂપી હેઝ ડેપ્રિશિએટેડ અગેન્સ્ટ અ ડોલર. બીજા ટર્મ્સમાં કહેવા જાવ તો US ડોલર હેઝ સ્ટ્રેન્થન 5% યર ઓન યર અગેન્સ્ટ ધ ઇન્ડિયન રૂપી. હવે આપણે હિસ્ટોરિકલ મુવમેન્ટ, તમે જે પ્રશ્ન જે સ્પેસિફિકલી પૂછ્યો, આપણે 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ અને 20 વર્ષનો વિન્ડો લઈ લઈએ. સો રૂપી હેઝ ડેપ્રિશિએટેડ એનીવેર બિટવીન 3 to 5% ઓન અ યર ઓન યર બેસિસ. સો 3 to 5% ઇઝ નોટ અ સ્મોલ ફિગર પ્રીતિ. અને આપણે અગર 10, 15, 20, 25 વર્ષનો કમ્પાઉન્ડિંગ આપણે ડેટા જોઈએ તો એક મેગ્નાનિમસ અમાઉન્ટ થઈ જાય છે. એન્ડ ધ ફિગર ઇઝ quite astounding than it thinks it is today. સો જસ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ઇટ બેટર, અહીંયા જો ઋષભ આપણે સમજવું જોઈએ, બિકોઝ આપણી ઇકોનોમી ઇઝ ડુઈંગ વેલ, આ માર્કેટ્સ આર ડુઈંગ વેલ, જે નિવેશકો જે માર્કેટ્સમાં આવી રહ્યા છે દે આર ઓલ્સો કોન્સ્ટન્ટ આપણે ફ્લો માર્કેટમાં જોયો છે. તો પણ આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા બીજા પરિબળો છે અને કે રૂપીના વેલ્યુએશન પર એક અસર કરતા હોય છે. તમારા મતે શા માટે આપણે આટલો એક મેજર ડેપ્રિસિએશન જોઈ રહ્યા છીએ રૂપીનું અગેન્સ્ટ મે બી ડોલર, બિકોઝ દેટ ઇઝ ધ વાઇડલી યુઝ કરન્સી? પ્રીતિ, પહેલી વસ્તુ તો ઇન્ડિયન રૂપી જેટલો ડેપ્રિશિએટ નથી થઈ રહ્યો. There are so many emerging currencies across the world which have depreciated quite a lot against the US dollar. This is number one. Number two, આજે ઇન્ડિયન રૂપીનો જે ડેપ્રિસિએશન થઈ રહ્યો છે અગેન્સ્ટ ધ US ડોલર એ એક્સિડેન્ટલ નથી, ઇટ ઇઝ બ્રોડલી સ્ટ્રક્ચરલ છે. ઓકે, હવે આના 3-4 મુખ્ય કારણ છે કે ઇન્ડિયન રૂપી કેમ આટલો ડેપ્રિશિએટ થઈ રહ્યો છે. નંબર વન, આપણે ઇન્ડિયાના જે ઇમ્પોર્ટ્સ છે, આપણે કરીબન 85 to 90% આપણે ક્રૂડ ઓઇલ ઇમ્પોર્ટ કરીએ છીએ. હવે ક્રૂડ ઓઇલ ગ્લોબલી ઇઝ ટ્રેડેડ ઇન US ડોલર્સ. ઓકે, સો આપણે જ્યારે પણ આટલું હેવી ઇમ્પોર્ટ કરીએ, 85-90% ઓફ ક્રૂડ ઓઇલ આપણે ઇમ્પોર્ટ કરીએ, તો
આપણું રૂપી આપણે કન્વર્ટ કરવું પડે છે ડોલરમાં અને પછી આપણને એ ક્રૂડ ઓઇલ આપણને ખરીદવું પડે છે. નંબર 2, આપણે અગર ટ્રેડ ડેફિસિટ જોઈએ આપણા કન્ટ્રીનો, અરાઉન્ડ $333 બિલિયન ટ્રેડ ડેફિસિટ વાઇડન થયો છે ઇન 2025, FY25, FY26. અને આપણા નોટ ઓનલી ડોમેસ્ટિકલી પણ ગ્લોબલ માર્કેટ્સમાં પણ ડોલરની ડિમાન્ડ બહુ જ સખત છે. સો ઓવરઓલ જ્યારે ડોલરનું ડિમાન્ડ આટલું હોય અને આપણે આટલું ડોલર ખરીદતા હોય ને ડોલરનું આઉટફ્લો થતું હોય આપણા દેશમાંથી ફ્રોમ અ કન્વર્ઝન પોઈન્ટ ઓફ વ્યૂ, સો ઇટ ઇઝ વેરી નેચરલ કે આપણો કરન્સી ઓટોમેટિકલી ડેપ્રિશિએટ થવાનો જ છે, કારણ કે આપણી કરન્સીની એકલી ડિમાન્ડ નથી, રાઈટ? એવું નથી કે આપણી ઇકોનોમી સ્ટ્રોંગ નથી. વી આર ટુડે ધ 5th or the 6th લાર્જેસ્ટ ઇકોનોમી ઇન ધ વર્લ્ડ, પ્રીતિ, રાઈટ? સો ફ્રોમ અ ઇકોનોમિક પોઈન્ટ ઓફ વ્યૂ આઈ થિંક આપણી ઇકોનોમી બહુ જ સ્ટ્રોંગ છે, પણ કારણ કે ડોલરનો ડિમાન્ડ આંકડો છે અને ડોલર આપણે કન્વર્ટ કરીને, આપણે રૂપિયાને કન્વર્ટ કરીને ડોલરના ફોર્મમાં આટલું આપણે ખરીદી કરીએ છીએ, દેટ ઇઝ ધ હોલ એન્ડ સોલ રીઝન કે આપણો રૂપી આટલું ડ્રામેટિકલી ડેપ્રિશિએટ થાય છે. જે દિવસે ગ્લોબલી ડોલરની ડિમાન્ડ તૂટી જશે, દેટ ઇઝ ધ ટાઈમ, અને આપણી જે આ જેટલો પણ ઇમ્પોર્ટના જે નીડ્સ છે અને આ જે ટ્રેડ ડેફિસિટ છે, બધું ડોલરના ટર્મ્સમાં મેં જે કીધું એ ડોલરના ટર્મ્સમાં ઓછું થવા માંડશે અને ડોલરની ડિમાન્ડ તૂટી જશે. દેટ ઇઝ ધ ટાઈમ પ્રોબેબલી વી વિલ સી રૂપી dramatically appreciating compared to the US dollar. પણ યસ. એટલીસ્ટ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ જે સ્ટ્રક્ચરલ સિનેરિયો છે એમાં તો લાગી રહ્યું છે કે એટલીસ્ટ ફોર સમ મોર ટાઈમ ડોલરનું ડોમિનન્સ ઇઝ હિયર ટુ સ્ટે અને રૂપી ઇઝ ગોઈંગ ટુ ડેપ્રિશિએટ અગેન્સ્ટ ધ US dollar. જી, અને ઓફકોર્સ આટલી આ વખતથી આ કરન્સીએ રૂલ કર્યું છે, પણ ઓલ્ધો વી આર નાવ ઘણા બધા આપણે અગ્રીમેન્ટ્સ કરી રહ્યા છીએ રૂપી ટ્રેડ કરવા, રૂપીમાં જે ટ્રેડ થાય, અને આખી ઓલ ઓવર ધ વર્લ્ડ આપણે એક ઓલ્ટરનેટિવ બીજી કરન્સીને પણ પ્રોત્સાહન આપવા માટે પણ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે US ડોલરનો જે પાવર છે એ થોડો ઓછો થાય, બિકોઝ ઇટ વુડ બી બેટર ફોર ધ ઓલ ધ ઇકોનોમીઝ. પણ આપણે જે ઋષભ જોયું છે કે રૂપીને સંભાળવામાં આરબીઆઈ સતત ઊભી છે અને અહીંયા સતત એકદમ એફિશિયન્ટ પગલાં લેવાઈ રહ્યા છે, જેથી વધારે ડેપ્રિશિએટ ન થઈ જાય, અને અધરવાઇઝ ડોલરની વેલ્યુ આપણે જો જોઈએ પાછલા 1 વર્ષમાં કઈ રીતના આપણે ડેપ્રિશિએટ કેટલું થયા છે આપણે વી કેન સી. પણ જો આરબીઆઈએ નેસેસરી પગલાં ન લીધા હોત તો હજી પણ વધારે આપણે ડિવેલ્યુ થઈ ગયા હોત. કઈ રીતના તમે જોયા છે આરબીઆઈના મેઝર્સ વિચ હેવ બીન મોસ્ટ ઇફેક્ટિવ? પ્રીતિ, તમે બહુ કરેક્ટલી પુટ કર્યું દેટ ધ ઇન્ડિયન ગવર્મેન્ટ અને આરબીઆઈ has been hands on in smoothening the volatility of the Indian rupee. Okay, પણ આ જે આરબીઆઈ ને ઇન્ડિયન ગવર્મેન્ટ જે પણ પગલાં લઈ રહ્યા છે એ કમ્પ્લીટ ડેપ્રિસિએશનને તો અનફોર્ચ્યુનેટલી રોકવાના નથી, રાઈટ? ઇટ ઇઝ નોટ ગોઈંગ ટુ હોલ્ડ ધ કમ્પ્લીટ ડેપ્રિસિએશન. આ જે ડેપ્રિસિએશનની જે ઇન્ડિયન રૂપીની જે ડેપ્રિસિએશનની જે વોલેટિલિટી છે એ આખી પુનરાવર્ત થઈ જાય છે. હવે આમાં બે કારણ છે કેવી રીતના આરબીઆઈ અને ગવર્મેન્ટ સ્ટેપ્સ લે છે. નંબર 1, આરબીઆઈની પાસે અરાઉન્ડ $700 બિલિયન નો US ડોલર્સનું રિઝર્વ હતો એટ સમ પોઈન્ટ ઓફ ટાઈમ. આજે આપણે મિડ ઓફ જૂનમાં આપણે જે ડેટા મેં જે નીકાળીને જોયો એ થોડો ડીપ થયો છે ટુ અરાઉન્ડ ટુ લિટલ બિટ બિલો $860 બિલિયન ના રિઝર્વ છે, પણ ઇટ ઇઝ સ્ટીલ અબાઉ $650 બિલિયન ની આપણી પાસે રિઝર્વ છે. સો ધેટ વિલ હેલ્પ ઇન સ્મૂથનિંગ ધ વોલેટિલિટી રિસ્ક. એ કમ્પ્લીટ ડેપ્રિસિએશનને હોલ્ટ નથી લેવાનો. અને બીજું મુખ્ય કારણ તમે જે બહુ કરેક્ટલી પુટ કર્યું કે હવે ઘણી બધી ઇકોનોમીઝ દે આર ટ્રેડિંગ ઇન લોકલ કરન્સીઝ. ઓકે, આજે આપણે રશિયાની સાથે પણ ટ્રેડ કરીએ છીએ તો એમાં પણ હવે ઘણું બધું લોકલ કરન્સીઝને પણ ઇન્વોલ્વમેન્ટ થાય છે, અને બીજી બધી ઇમર્જિંગ ઇકોનોમી સાથે પણ આપણે થોડું વી આર સ્ટાર્ટેડ ટ્રેડિંગ ઇન લોકલ કરન્સીઝ. સો આઈ થિંક આ એક બે જે કારણ છે વિચ હેઝ સ્મૂધન ધ ઓવરઓલ વોલેટિલિટી, ડેપ્રિસિએશનની જે વોલેટિલિટી છે અગેન્સ્ટ ધ US ડોલર. પણ અનફોર્ચ્યુનેટલી જ્યાં સુધી ડિમાન્ડ ગ્લોબલી US ડોલરની રહેશે, કારણ કે તમે જોશો પ્રીતિ, US dollar dominates around 57% of world's reserve currency. This is number 1. Number 2, જેટલા પણ ગ્લોબલી ફોરેન એક્સચેન્જ ટ્રાન્ઝેક્શન થઈ રહ્યા છે 89% ઓફ ડેલી ફોરેન ટ્રાન્ઝેક્શન્સ વર્લ્ડ વાઇડ બધું US ડોલર્સમાં થઈ રહ્યું છે. સો US ડોલરની ડિમાન્ડ ઇન્ડિયામાંની પણ ગ્લોબલી બહુ જ સખત છે. સો જ્યાં સુધી આ ડિમાન્ડ US ડોલરની રહેશે ત્યાં સુધી US ડોલર ઇઝ ગોઈંગ ટુ ડોમિનેટ.
ને ઓફકોર્સ એમાં યુ એન્ડ મી કાન્ટ ડુ એનીથિંગ રાઈટ. અહીંયા હવે ગવર્મેન્ટ અને કઈ રીતના આગળ સિચ્યુએશન બને છે એના પર આપણે ધ્યાન રાખવાનું રહેશે. પણ જે આપણને અત્યારના કન્સર્ન છે ને વાય વી આર ડિસ્કસિંગ ધીસ હોલ ટોપિક, અને જે તમે એક પ્રીફેસ આપ્યું આજે આજના ટોપિકનું, ઇઝ કે જે આ રૂપીનું ડેપ્રિસિએશન થઈ રહ્યું છે એની ઇફેક્ટ આપણા રોકાણ પર કઈ રીતના પડી રહી છે, જો એ આપણે ગોજ કરવું હોય તો કઈ રીતના કરી શકીએ? પ્રીતિ, આ બહુ જ સરસ ક્વેશ્ચન છે. આપણે જ્યારે કરન્સી ડેપ્રિસિએશનની વાત કરીએ તો જેટલા પણ ફોરેન ગુડ્સ હોય, ફોરેન ટ્રાવેલ હોય, ફોરેન એડ્યુકેશન હોય અને ફોરેન હેલ્થકેર હોય, એ બધું મોંઘું થઈ જતું હોય છે કારણ કે રૂપી આટલો ડેપ્રિશિએટ થાય છે. અને જ્યારે પણ આપણે આ ફોરેન ગુડ્સ, ટ્રાવેલ, એડ્યુકેશન, હેલ્થકેરની આપણે વાત કરીએ તો અલ્ટિમેટલી આપણે બધું ફોરેન કરન્સી યુએસ ડોલર્સમાં જ ખર્ચા કરવાના હોય છે. સો વી હેવ ટુ કન્વર્ટ ધ ઇન્ડિયન રૂપી ઇન ધ યુએસ ડોલર્સ એન્ડ સ્પેન્ડ ઇટ. ધીસ નંબર 1. નંબર 2, મેં 15 વર્ષનો ડેટા કાઢ્યો પ્રીતિ, એન્ડ આઈ કમ્પેર્ડ S&P 500 જે કે યુએસની જે ઇન્ડેક્સ છે અને આપણું જે નિફ્ટી 500 ઇન્ડેક્સ છે એને મેં કમ્પેર કર્યું. સો ઓન એન એબ્સોલ્યુટ બેસિસ એઝ ઓન 31st March 2026 15 વર્ષનો ડેટા એ કહે છે કે નિફ્ટી 500 એબ્સોલ્યુટ ટર્મ્સમાં 424% એબ્સોલ્યુટ રિટર્ન્સ આપ્યો છે. એને અગર હું એન્યુલાઇઝ ફોર્મમાં કન્વર્ટ કરું તો 11.7% એન્યુલાઇઝ રિટર્ન થાય છે. Right. I mean, this looks very impressive on paper, like which is 424% absolute return. પણ અગર હું આ મેં રૂપી ટર્મ્સમાં કીધું, અગર હું આને કન્વર્ટ કરું અને ડોલર ટર્મ્સમાં હું તમને રિટર્ન્સ કહેવા જાઉં, ડોલર આ 15 વર્ષમાં હેઝ સ્ટ્રેન્થન 5%. એટલે જે રૂપીનો જે ડેપ્રિસિએશન થયો છે હેઝ બીન 5% ઓન એન યર ઓન યર બેસિસ. એટલે એબ્સોલ્યુટ ટર્મ્સમાં 109% રૂપીએ ડેપ્રિશિએટ કર્યો છે. એટલે 424%માંથી તમે 100% તો માઇનસ કરી જ નાખવામાં, રાઈટ? સો અરાઉન્ડ 320% નું જ રિટર્ન્સ નિફ્ટી 500 દીધું છે ફ્રોમ અ ડોલર ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂ. અગર હું એન્યુલાઇઝ ફોર્મમાં અગર હું ગણવા જાઉં તો અરાઉન્ડ 7-8% જ ડોલર ટર્મ્સમાં Rupee, the Nifty 500 index has grown over the past 15 years. So અગર આમ જોવા જઈએ તો આપણે ડોમેસ્ટિક જે ખર્ચા થાય છે ઇટ મે નોટ અફેક્ટ ધેટ મચ. પણ આજે એટલી બધી વસ્તુ આપણે યુએસની વાપરતા હોઈએ છીએ. આપણે જે માધ્યમથી વાત પણ કરીએ છીએ, જે ઝૂમ છે, દેટ ઇઝ ઓલ્સો યુએસ બેઝ કંપની. સો યુએસ હેઝ પેનિટ્રેટેડ, યુએસ કંપનીઝ, US products, US services has penetrated so much into our Indian economy. So આજે મારા ખ્યાલમાં ડોલરમાં થોડું બહુ ઇન્વેસ્ટમેન્ટ કરવું ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે ઓવરઓલ જે 100% અગર કોઈ રૂપી પોર્ટફોલિયો રાખશે ઇટ ઇઝ એકચ્યુઅલી નોટ સર્વિંગ દેટ વેલ. કારણ કે આમ જોવા જઈએ તો આપણે 6-7% ઇન્ફ્લેશન છે, પ્લસ તમે કરન્સી ડેપ્રિસિએશન એડ કરી નાખો 4-5%. સો અરાઉન્ડ 12-13% તો આમને આમ તમને ઇન્ફ્લેશન પ્લસ કરન્સી ડેપ્રિસિએશનનો તમને એક માર પડે છે તમારા પોર્ટફોલિયોમાં. સો ફ્રોમ અ યુએસ ડોલર પોઈન્ટ ઓફ વ્યૂ, કારણ કે ઇટ હેઝ such strong presence not only in India but globally, થોડું બહુ exposure in the US dollar assets is very, very important, Preeti. તો ગોઈંગ ફર્ધર, રિષભ, કઈ રીતના તમે મને જણાવો, એઝ અ હિસ્ટ્રી યુએસ એસેટ્સ હેવ ઓલવેઝ પરફોર્મ્ડ વેલ ઇન ધ માર્કેટ, અને જો આજે એઝ અ ઇન્ડિયન ઇન્વેસ્ટરે અહીંયા તમે કહ્યું છો કે અચ્છા યસ થોડું આપણે એક્સેસ અને રોકાણ કરવું જોઈએ, કઈ રીતના આપણને એક્સેસ મળી શકે છે ત્યાં રોકાણ કરવા માટે? નંબર 1, યુએસ એસેટ્સ હેવ નોટ ઓલવેઝ વન. ઓકે, મેં પહેલા પણ કહ્યું હતું કે ડાયવર્સિફિકેશન કી ઇઝ ધ કી. અને કેમ ડાયવર્સિફિકેશન ઇઝ ધ કી ઇઝ દેટ કે આપણું ઇન્ડિયન ઇકોનોમી હેઝ ઓલ્સો આઉટ પરફોર્મ્ડ ધ યુએસ ઇકોનોમી એન્ડ ઇન્ડિયન રૂપી હેઝ ઓલ્સો આઉટ પરફોર્મ ધ યુએસ ડોલર ઇન ડિફરન્ટ પોકેટ્સ. 30-year ડેટા મેં કાઢ્યો અને 30-yearનું જે ડેટા નિફ્ટી 500 અને S&P 500નો અગર હું ડોલર ટર્મ્સમાં હું તમને દેખાડવા જાઉં તો actually Nifty 500 has given same returns as per S&P 500 over the past 30 years in dollar terms. So આ કંઈ guarantee નથી કે that US economy, US markets and US currency, which is the dollar, will always outperform. આ એક myth છે. I think diversification is the key. થોડું બહુ diversification તમે કરી શકો છો, પણ not તમે બધા જ પૈસા આજે US economy has done and is doing phenomenally well compared to Indian economy. But there have been pockets where Indian economy has also outperformed. હવે તમે જે ફોલોઅપ ક્વેશ્ચન પૂછ્યો તો કે કેવી રીતના ઇન્વેસ્ટર્સ ઇન્વેસ્ટ કરી શકે છે યુએસ ડોલર્સમાં,
આના 3 રૂટ છે. નંબર 1, ઇન્વેસ્ટર્સ મ્યુચ્યુઅલ ફંડના રૂટથી ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે અને યુએસ ડોલર્સમાં એક્સપોઝર લઈ શકે છે. નંબર 2, લિબરલાઇઝ રેમિટન્સ સ્કીમના થ્રુ એક્સપોઝર લઈ શકે છે, વિચ ઇઝ $250,000 પર પર્સન પર ફાઇનાન્શિયલ યર તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો થ્રુ LRS. અને નંબર 3, ગિફ્ટ સિટી LRSના અંડર જ આવે છે, વિચ ઇઝ અ પેરેલલ રૂટ પ્રીતિ, પણ તમે ગિફ્ટ સિટીના થ્રુ પણ યુએસ ડોલર્સમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. હવે અગર કોઈ અગ્રેસિવ ઇન્વેસ્ટર હોય તો ફિર અને લાંબો સમય હોય તો તમે યુએસ ઇક્વિટીઝ જોઈ શકો છો, યુએસ ETFs જોઈ શકો છો. અને બહુ રિસ્ક ના લેવો હોય, કોઈ કન્ઝર્વેટિવ ઇન્વેસ્ટર હોય તો પછી યુએસના જે રિયલ એસ્ટેટ પ્રોડક્ટ છે એમાં જોઈ શકો છો, યુએસનું ફિક્સ્ડ ઇન્કમ પ્રોડક્ટ છે એમાં જોઈ શકો છો. સો યુ કેન ઇન્વેસ્ટ વાયા મ્યુચ્યુઅલ ફંડ્સ, LRS અને ગિફ્ટ સિટી, અને યુએસ ઇક્વિટીઝ, યુએસ મ્યુચ્યુઅલ ફંડ્સ, રિયલ એસ્ટેટ અને ફિક્સ્ડ ઇન્કમ જેવા પ્રોડક્ટ્સમાં પણ ડિપેન્ડિંગ ઓન યોર ટાઈમ હોરાઇઝન અને રિસ્ક એપેટાઇટ તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. પણ અગેન ડોન્ટ ગો ઓવરબોર્ડ. I think anywhere between say 10 to 20% exposure or 10 to 25% exposure is well and good. Again, I would still suggest કે majority investment ઇન્ડિયામાં જ હોવું જોઈએ કે because India is the fastest growing economy. પણ one cannot deny the rupee has depreciated quite a lot and it may continue to depreciate. So થોડું બહુ exposure towards genuine goals, તમારા ફ્યુચરના for education, travel, જે પણ goals હોય, થોડું બહુ exposure in the US dollars is very important. That goes without saying કે યસ તમે અત્યારના અહીંયા બેઠા ઇફ યુ કેન એક્સપ્લોર ધ ઇન્ટરનેશનલ માર્કેટ્સ, વાય નોટ, કારણ કે તમને ઘણા બધા એંગલથી એક હેજિંગ આપી શકે છે, એક તમને એવન્યુ આપી શકે છે, અને એક ડાયવર્સિફિકેશનનો પણ અહીંયા એક રોલ આપણે પ્લે કરી શકીએ છીએ. યસ, ઇટ વુડ મેટર કે તમે કયા પ્રોડક્ટ્સ થ્રુ તમે અહીંયા નિવેશ કરો છો, ડિપેન્ડિંગ અપોન યોર રિસ્ક એપિટાઇટ, કે તમે કન્ઝર્વેટિવ ઇન્વેસ્ટર છો કે થોડા રિસ્ક લઈ શકો છો અને તમે અહીંયા નિવેશ કરી શકો છો. એટલે એના એ પ્રમાણે તમારે એક જેમ રિષભે કહ્યું એમ તમારે એવન્યુઝ ચૂઝ કરવાના રહેશે. બીજા કોઈ એડિશનલ પોઈન્ટ્સ જે તમે કહેવા માંગશો ઇન્વેસ્ટરને ટુ કીપ ઇન માઇન્ડ જ્યારે એ યુએસ માર્કેટ્સમાં ઇન્વેસ્ટ કરે છે ત્યારે? આમાં 3-4 પોઈન્ટ છે પ્રીતિ. મેં પહેલા પણ કહ્યું હતું કે this is not going to be a one way street, one way bet નથી. There will be times where Indian rupee will be strong in different pockets in different years. ફોર એક્ઝામ્પલ, અગર મેં 10 વર્ષનું હું ડેટા કાઢું છું તો 2017 અને 2021માં Indian rupee actually strengthened against the US dollar. So it is not a guarantee. You have to take it from a diversification point of view. નંબર 2, જ્યારે પણ તમે યુએસ માર્કેટ્સમાં પર્ટિક્યુલરલી ઇક્વિટી માર્કેટ્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો, વેધર ઇટ ઇઝ S&P 500, NASDAQ ઓર એની ડાયરેક્ટ સ્ટોકમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, તો ખાસ વેલ્યુએશન્સને ધ્યાનમાં રાખવું જોઈએ. જસ્ટ બીકોઝ તમને કરન્સી ડાયવર્સિફિકેશન મળે છે, that does not mean કે you have to invest at any given point of time. Absolutely no. કારણ કે આજે આગળ જોઈએ તો જે યુએસના ટેક સ્ટોક્સ છે, મેગા ટેક સ્ટોક્સ છે, they are trading at much high valuations, much expensive valuation. So this is not the right time to invest in the US stock markets. પણ this is a very good time અગર કોઈ કન્ઝર્વેટિવ ઇન્વેસ્ટર હોય. So I think US રિયલ એસ્ટેટ અને US ફિક્સ્ડ ઇન્કમ પ્રોડક્ટ્સ ને જોઈ શકે છે. So I think થોડું બહુ તમારે જે એસેટ ક્લાસ ચૂઝ કરો છો તો થોડું બહુ એ એસેટ ક્લાસને સ્ટડી કર્યા પછી તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને વધારે લાભ મળશે પ્રીતિ. એબ્સોલ્યુટલી. સો જેમ એની કાઇન્ડ ઓફ ઇન્વેસ્ટમેન્ટમાં આપણે થોડું ચૂઝ અને એના પર થોડું રિસર્ચ કરીને એડ્યુકેટ કરીને પછી જો નિવેશ કરીએ તો તમને એક ફુલ્લી આઈડિયા રહેશે કે કઈ રીતના આપણે પરફોર્મન્સ એક્સપેક્ટ કરી શકીએ અને કઈ રીતના આપણે આપણા રોકાણનું ધ્યાન રાખવું જોઈએ. પણ તમને શું લાગે છે, એક લાસ્ટ ક્વેશ્ચન, જે રીતના અત્યારના સિચ્યુએશન બની રહી છે, જે રીતના હજી પણ વેસ્ટ એશિયા ટેન્શન છે, જે રીતના યુએસની ઇકોનોમિકલી પણ જે આપણે પોઝિશન જોઈ રહ્યા છે કમ્પેર ટુ ધી other nations, although they are big country, they are પણ every country has a problem. અને એ જોતાં જે રીતના અત્યારના ત્યાં રેટ સ્ટ્રક્ચર છે એ જોતાં તમને શું લાગે છે કે યુએસ ડોલર એઝ અ કરન્સી હજી પણ આપણે ડોમિનન્સ તમને લાગે છે કે માર્કેટમાં દેખાડશે જ? કારણ કે વેન વી આર થિંકિંગ ઓફ ઇન્વેસ્ટિંગ કે વેન વી આર ઇન્વેસ્ટિંગ આપણે એ હોરાઇઝન પણ એક તમને લાગે છે કે ધ્યાનમાં રાખવું જોઈએ? Absolutely, Preeti. I think US dollar no dominance is here to stay at least for some more time. રાતોરાત
યુએસ ડોલરની ડિમાન્ડ તૂટી નથી જ જવાની. હવે કેવી રીતે, કારણ કે આપણે જે યુએસ ડોલરનો જે વર્લ્ડ રિઝર્વ કરન્સીનો શેર આપણે 10, 15, 20 વર્ષ પહેલા આપણે જોશું, ઇટ હેઝ ડ્રોપ્ડ quite significantly to 57%. There is no doubt in that. But 57% is still a very big number today. World Reserve currency માં અગર જોવા જઈએ તો. અને મેં પહેલા પણ જે કહ્યું હતું કે જે ડેલી ફોરેન એક્સચેન્જ ટ્રાન્ઝેક્શન્સ વર્લ્ડ વાઇડ જે થઈ રહ્યા છે, એમાં 89% એફએક્સના ટ્રાન્ઝેક્શન્સ બધા યુએસ ડોલર્સ ફોર્મમાં થઈ રહ્યા છે. ક્રૂડ ઓઇલ પણ યુએસ ડોલર્સમાં ટ્રેડ થઈ રહ્યો છે. ગ્લોબલી આપણે ગોલ્ડ પણ જોઈએ તો પણ એ પણ યુએસ ડોલર્સમાં ટ્રેડ થઈ રહ્યો છે. સો જ્યાં સુધી આ મેજર કમોડિટીઝ વિચ ઇઝ ઓઇલ એન્ડ ગોલ્ડ યુએસ ડોલર્સમાં ટ્રેડ થતા આપણે જોશું, ત્યાં સુધી યુએસ ડોલરનો ડોમિનન્સ રહેવાનો જ છે. સો આઈ ફીલ દેટ કે ઇવન ફ્રોમ ધીઝ લેવલ્સ, આજે $1 ઇઝ ઇક્વલ ટુ 95 રૂપીઝ થઈ ગયો છે. આઈ ફીલ દેટ કે હજુ ઇન્ડિયન રૂપી ડેપ્રિશિએટ થશે. આઈ કેનોટ ગીવ અ વેરી પ્રિસાઇઝ આન્સર કે હજુ કેટલો સ્ટીપ, કેવી રીતના એની જે સ્ટીપનેસ છે કેવી રહેશે, પણ ડેપ્રિસિએશન પ્રોસેસ સ્ટ્રક્ચરલ છે અને ઇન્ડિયન રૂપી વિલ કન્ટિન્યુ ટુ ડેપ્રિશિએટ ફોર સમ મોર ટાઈમ. સો આઈ થિંક થોડુંક એક્સપોઝર ઇન ધ યુએસ ડોલર એસેટ્સ ઇઝ સમથિંગ વોટ આઈ વુડ એન્કરેજ પ્રીતિ. યસ, અને જ્યારે પણ આવા જ્યારે આપણે જોતા હોય છે તો ડેપ્રિશિએટ ઓફકોર્સ અત્યારના વધારે રૂપી થઈ શકે છે, ટુ વોટ એક્સટેન્ટ વી ડોન્ટ નો, પણ જો થોડી રિકવરી બી આવે છે તો બી ઓવરનાઇટ નથી આવવાની, રાઈટ? એટલે તમારે એવું નથી કે આજે આ છે ને કાલે એકદમ ફોલ થઈ ગયો, એવું નહીં થાય. એટલે યસ, તમારે અત્યારના સિચ્યુએશન જોતા પ્રમાણે તમે અહીંયા જો થોડું એક્સપોઝર તમે રાખો ગ્લોબલ માર્કેટ્સમાં તો ઇટ વુડ બી બેનિફિશિયલ. એ તમને જ તમારા પોર્ટફોલિયોને હેલ્પ કરી શકે છે. ઓન દેટ નોટ, ઘણો આભાર રિષભ તમારો અમારી સાથે આજે જોડાવા બદલ, અને સાથે જ મને પણ આપશો રજા. પછી જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.